હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું ભગત મુઠિયાનું શાક, જે ચણાની દાળમાંથી બને છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। એને બનાવવું પણ ખૂબ જ ઇઝી છે। તો ચલો આપણે સૌથી પહેલાં એની સામગ્રી જોઈ લઈએ। ભગત મુઠિયાનું શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં મુઠિયા બનાવશું। તો એ માટે મેં અહીંયા અડધો કપ જેટલી ચણાની દાળને 5 થી 6 વખત સારા પાણીએ ધોઈને એને 4 થી 5 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધી હતી, જેથી એ સારી રીતે ફૂલી જાય। તો આ સરસ ફૂલી ગઈ છે અને મેં બધું જ એનું પાણી નિતારી લીધું છે। આ મેં ઝીણા સમારેલા કાંદા લીધા છે 1/4 કપ જેટલા, અડધા ઇંચનો આદુનો ટુકડો, એક મોટી સાઇઝનું લીલું મરચું અને 3 કળી મેં લસણની લઈ લીધી છે। ધાણા જીરું પાવડર લીધો છે 1 ચમચી જેટલો, લાલ મરચું પાવડર અડધી ચમચી, કારણ કે આપણે લીલું મરચું પણ લીધું છે। મીઠું લીધું છે સ્વાદ મુજબ અને હળદર લીધી છે 1/4 ટીસ્પૂન જેટલી। તો સૌથી પહેલાં આપણે ચણાની દાળને પીસવી પડશે। તો એ માટે આ મિક્સરના જગમાં આપણે પલાળેલી ચણાની દાળ નાખી દઈએ। ધ્યાન રાખવાનું છે કે આમાં સહેજ પણ પાણી ના રહેવું જોઈએ, વગર પાણીએ જ એને પીસવાનું છે। તો હવે આપણે એમાં આદું, લસણ અને લીલા મરચાં નાખી દઈશું। મેં બધું જ નાના ટુકડામાં સમારી લીધું છે। તો હવે આપણે આને એકદમ બારીક પીસી લઈશું। મેં બધું જ સારી રીતે પીસી લીધું છે અને આપણે આને એકદમ બારીક જ પીસવાનું છે, સહેજ પણ દદરું નથી રાખવાનું। તો હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું। ધ્યાન રાખવાનું છે કે વગર પાણીએ જ એને પીસવાનું છે। તો હવે એક બાઉલ આપણે અહીંયા મૂકી દઈએ। એમાં હવે આ પીસેલી ચણા દાળનું આપણે મિશ્રણ નાખી દઈશું। તો મેં બધી જ ચણાની દાળ આ બાઉલમાં કાઢી લીધી છે। તો હવે આપણે એમાં એક મોટી ચમચી જેટલું ગરમ તેલ નાખીશું। તેલને મેં નાના પેનમાં ગરમ કરી લીધું છે। ગરમ તેલ નાખવાથી આપણા જે મુઠિયા છે એ સોફ્ટ બનશે, કારણ કે આપણે એમાં સોડા પણ એડ નથી કરવાના। તો હવે એમાં સ્વાદ મુજબ મીઠું નાખશું, હળદર નાખશું, લાલ મરચું નાખશું, ઝીણા સમારેલા કાંદા નાખશું અને ધાણા જીરું પાવડર પણ નાખી દેવાનો છે। હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું। ગરમ તેલ નાખ્યું હતું એટલે પહેલાં આપણે ચમચીથી જ સહેજ મિક્સ કરીશું, પછી આપણે હાથથી મિક્સ કરી લઈશું। તો હવે આ મિશ્રણ ગરમ નથી, તો હવે આને હાથથી જ મિક્સ કરી લઈએ। અને આ સ્ટેજ ઉપર તમે આને ચાખી પણ લો, જો એમાં મીઠું કે કંઈક લાલ મરચું ઓછું હોય તો તમે આ સમયે એમાં નાખી શકો છો। તો હવે આને સારી રીતે મિક્સ કરીને આપણે એના ગોળ મુઠિયા બનાવશું। એમ તો આપણે આને વગર પાણીએ જ પીસ્યું છે, પણ તેમ છતાં જો હાથમાં ચોંટે તો તમે હાથમાં સહેજ તેલ લગાવીને પણ આના મુઠિયા બનાવી શકો છો। તો હવે આ રીતના બોલ્સ બનાવીને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું અને બાકીના બધા જ બોલ્સ રેડી કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ મુઠિયા બનીને તૈયાર છે। તો હવે આપણે આને ફ્રાય કરી લઈશું। મેં તેલ પણ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું છે। તેલ ગરમ થઈ જાય પછી આપણે એક પછી એક મુઠિયા તેલમાં નાખતા જવાનું છે। આપણે આને સ્લો ફ્લેમ ઉપર ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરવાનું છે, જેથી અંદરથી કાચા ના રહી જાય। તો આ બધા જ મુઠિયા મેં નાખી દીધા છે અને વચ્ચે વચ્ચે આપણે આને ચમચાથી હલાવતું પણ રહેવાનું છે, જેથી એ બધી તરફથી ફ્રાય થઈ જાય। તો આપણા મુઠિયા હવે સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે। ધીમા તાપે જ એને મેં ફ્રાય કર્યા છે। તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું। ધીમા તાપે જ ફ્રાય કરો, જેથી અંદરથી કાચા ના રહે। તો હવે આપણે શાક બનાવવાની સામગ્રી જોઈ લઈએ। તો એ માટે મેં અહીંયા એક મોટી સાઇઝનું ટામેટુંને મિક્સરમાં પીસીને પ્યોરી બનાવી લીધી છે। એક મોટી સાઇઝના કાંદાને મેં ઝીણો સમારી લીધો છે। એક મીડિયમ સાઇઝના બટાકાને મેં આ રીતના નાના ટુકડામાં કાપી લીધો છે। જીરું લીધું છે મેં અડધી ચમચી જેટલું, હિંગ 2 ચપટી જેટલી, મીઠું લીધું છે સ્વાદ મુજબ, કાળા મરીનો પાવડર 1/8 ટીસ્પૂન જેટલો, ઝીણા સમારેલા લીલા ધાણા 1 મોટી ચમચી, ધાણા જીરું પાવડર 1 મોટી ચમચી, હળદર લીધી છે 1/4 ટીસ્પૂન, તેલ લીધું છે 5 થી 6 મોટી ચમચી જેટલું, આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ 1 મોટી ચમચી,
લાલ મરચું પાવડર 1.5 મોટી ચમચી, 1 નંગ તમાલપત્ર, 1 નાનો તજનો ટુકડો અને 2 લવિંગ લીધા છે. મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં સૌથી પહેલાં આપણે તેલ નાખી દઈશું. જેવું તેલ ગરમ થઈ જાય એમાં આપણે જીરું અને હિંગ નાખશું. તમાલપત્ર નાખશું. તજ અને લવિંગ પણ નાખી દઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખશું. અને હવે આને અડધી મિનિટ માટે આપણે સતળાવા દેવાનું છે. તો બધું જ સારી રીતે સતળાઈ જાય એ પછી આપણે એમાં ઝીણા સમારેલા કાંદા નાખી દઈશું. હવે આ કાંદાને પણ આપણે સ્લો ફ્લેમ ઉપર લાઇટ બ્રાઉન કરીશું. કાંદા સારી રીતે સતળાઈ જાય એ પછી આપણે એમાં ટામેટાની પ્યુરી નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું અને તરત જ આપણે એમાં મીઠું નાખી દઈશું. ટામેટાની પ્યુરીની પછી તરત જ મીઠું નાખવાથી ટામેટા જલ્દી કૂક થઈ જાય છે. તો હવે આપણે એને 5 મિનિટ માટે સ્લો ફ્લેમ પર કૂક કરીશું. તો તમે જોઈ શકો છો કે ટામેટાની પ્યુરીમાંથી ઓઇલ અલગ થઈ ગયું છે. તો હવે આપણે એમાં હળદર નાખશું. કાળા મરીનો પાવડર નાખશું. ધાણા જીરું પાવડર નાખશું. અને હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે કાચા બટાકાના ટુકડા લીધા હતા એ આમાં નાખી દઈશું. અને આ બટાકાને આપણે સ્લો ફ્લેમ ઉપર 2 મિનિટ માટે અત્યારે કૂક કરીશું. તો 2 મિનિટ થઈ જાય એ પછી આપણે એમાં લાલ મરચું પાવડર નાખી દઈશું. મેં તીખા લાલ મરચાંમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર મિક્સ કર્યું છે, જેનાથી સબ્જીનો કલર સારો આવે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરીને આમાં 3 કપ જેટલું પાણી નાખવાનું છે. તો આ ટોટલ 3 કપ જેટલું પાણી છે આપણે એમાં ઉમેરીશું. અને હવે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની છે, કારણ કે પાણી એડ કરવાથી ટેમ્પરેચર લો થઈ ગયું હશે. તો 5 મિનિટ માટે આપણે એને ફાસ્ટ ફ્લેમ ઉપર કૂક કરીશું. તો મેં ટોટલ 10 મિનિટ માટે આને કૂક કર્યું છે. 5 મિનિટ ફાસ્ટ ફ્લેમ પર અને પછી મેં મીડિયમ ફ્લેમ પર કૂક કર્યું છે. તો હવે 10 મિનિટ પછી આપણે બટાકાને ચેક પણ કરી લઈએ. 10 થી 12 મિનિટનો સમય લાગી જાય છે આમાં. તો હવે એક ચપ્પુ લઈને આપણે ચેક કરી લઈએ. તો આ બટાકું સારી રીતે કૂક થઈ ગયું છે. તો હવે આપણે જે ફ્રાય કરેલા મુઠિયા હતા એ આમાં નાખી દેવાના છે. 2 મુઠિયાને મેં આ રીતે નાના નાના ટુકડામાં તોડી લીધું છે, જેનાથી ગ્રેવી થીક બનશે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરીને 5 મિનિટ માટે કૂક કરીશું. તો હું અડધો કપ જેટલું પાણી હજી આમાં એડ કરું છું, કારણ કે આ સબ્જી થોડીક લિક્વિડી હોય છે. તો અડધો કપ જેટલું પાણી મેં એડ કર્યું છે. અને હવે આપણે ઢાંકણું ઢાંકીને આને કૂક કરી લઈએ 5 મિનિટ માટે. પાંચ મિનિટ પછી હવે આપણે ઢાંકણું ખોલી લઈશું. એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને અને આમાં લીલા ધાણા નાખી દઈશું. આ સબ્જી આપણી હવે રેડી થઈ ગઈ છે. તો હવે આ સબ્જીને આપણે સર્વ કરી લઈએ. તો આ પ્લેટમાં આપણે આ સબ્જીને સર્વ કરી લઈશું. અને આ સબ્જી થોડીક લિક્વિડી જ હોય છે, કારણ કે જ્યારે આપણે આને રોટલી સાથે ખાઈશું તો એ થોડીક ડ્રાય લાગશે. એટલે ગ્રેવીની કન્સિસ્ટન્સી પતલી જ રાખો. તો ફ્રેન્ડ્સ, આપણું ભગત મુઠિયાનું શાક બનીને તૈયાર છે. તમે આને રોટલી, પરાઠા, પૂરી કે બ્રેડ સાથે ખાઈ શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.